આજનો આપણો પોઈન્ટ મિરેકલમાં યુટિલિટીમાં ત્રીજો ચોથો પોઈન્ટ છે. તો સૌ પ્રથમ આપણે મિરેકલ ખોલી દીધું. હવે યુટિલિટી જોશું. એમાં છે ફ્રેન્ડ્સ ડેટા યુટિલિટી, એટલે કે ડેટાની કાંઈ પણ સગવડ. તો ફ્રેન્ડ્સ ડેટા યુટિલિટીમાં ડેટા એક્સપોર્ટ, ડેટા ઇમ્પોર્ટ અને ફાઇનાન્શિયલ યર ડિલીટ કરવાની વિગત આપેલી છે. તો ડેટા એક્સપોર્ટ એટલે કે ફ્રેન્ડ્સ આપણી કંપનીનો ડેટા બેકઅપ લેવું હોય, દાખલા તરીકે આપણે સિસ્ટમ યુટિલિટીમાં જેમ બેકઅપ લેતા હતા એ જ પ્રમાણે ફ્રેન્ડ્સ ડેટા એક્સપોર્ટ થશે, પરંતુ આમાં તેની વિગત આવશે કેનો ડેટા જોવે છે. તો અહીં ફ્રેન્ડ્સ અધર પાથ લેશું. એમાં અહીંથી ફોલ્ડર સિલેક્ટ કરીશું. હું અત્યારે ફ્રેન્ડ્સ ડેસ્કટોપ ઉપર લઈ લઉં છું. ફ્રેન્ડ્સ જે આપણે ડેટા એક્સપોર્ટ કરી એ ઝીપ ફાઇલમાં હોય છે, અથવા તો તમે ઈમેલમાં પણ સેન્ડ કરી શકો. અહીં ફ્રેન્ડ્સ તેનું નામ આપી દીધું છે, આપણે જે ડેટા એક્સપોર્ટ કરી એ ઝીપ ફાઇલનું નામ. તમારે ફેરવવું હોય તો અહીંથી તમે ફેરવી શકો. ત્યાર પછી ફ્રેન્ડ્સ ડેટા એક્સપોર્ટ ટાઈપ છે, એટલે કે તમારે કેનો ડેટા જોવે છે. માસ્ટરનો ડેટા જોવે છે, ટ્રાન્ઝેક્શનનો ડેટા જોવે છે, એડ્રેસ બુકનો ડેટા જોવે છે, અથવા તો કાંઈ પ્રોડક્શનની પ્રોસેસ કરી હોય એનો ડેટા જોવે છે. તો આપણે એમાં ટ્રાન્ઝેક્શનનો ડેટા લેશું. ત્યાર પછી ફ્રેન્ડ્સ અકાઉન્ટ રેન્જ છે, એટલે કે કયા અકાઉન્ટનું જોવે છે. તો એમાં ફ્રેન્ડ્સ ગ્રુપ નેમ છે, ત્યાર પછી સિટી નેમ, એરિયા નેમ, એકાઉન્ટ નેમ. ફ્રેન્ડ્સ તમારે સિલેક્ટ કરવું હોય તો અહીંથી સિલેક્ટ કરવા દેશે. ત્યાર પછી અહીં ફ્રેન્ડ્સ ગ્રુપના નામ સિલેક્ટ કરવા દે છે. બેંક એકાઉન્ટના ટ્રાન્ઝેક્શનનું જોતો હોય તો તમે બેંક એકાઉન્ટનું ગ્રુપ લઈ શકો, અથવા તો સન્ડ્રી ડેપ્ટર્સના અથવા સન્ડ્રી ક્રેડિટર્સના તમારે જોતા હોય ટ્રાન્ઝેક્શનના ડેટા તો તમે એ પણ લઈ શકો. અત્યારે ફ્રેન્ડ્સ હું અહીં ઓલ જ રાખું છું. તમે ફ્રેન્ડ્સ દરેકમાં સિલેક્ટ કરી શકશો. ત્યાર પછી ફ્રેન્ડ્સ નીચે આપેલું છે વાઉચર લિસ્ટ, એ કાંઈ જોતું હોય તો તમે એમાં જઈ શકો. ફ્રેન્ડ્સ અહીં તમારે બધા જ વાઉચર દેખાય છે. તમારે આમાંથી કાંઈ પણ ન જોતા હોય તો તમે એન્ટર મારીને એની આગળથી સ્ટારની નિશાની કાઢી શકો છો. ત્યાર પછી ફ્રેન્ડ્સ અહીં ઓકે કરીશું, એટલે ફ્રેન્ડ્સ ડેટા એક્સપોર્ટ આપણો થઈ ગયો છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ પ્રિન્ટ જોતી હોય તો તેની પ્રિન્ટ તમને મળી જશે. અહીંથી તમે પ્રિન્ટ કરશો એટલે તેના ડેટામાં કેટલી એન્ટ્રી છે એ તમને મળી જશે. તો આપણો ડેટા ફ્રેન્ડ્સ અહીં ઓલરેડી આવી ગયો છે. ફ્રેન્ડ્સ આપણે જે ડેટા એક્સપોર્ટ કર્યો એ અહીં આવી ગયો છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ યુટિલિટીમાં જાશું ફરીથી, એમાં ડેટા યુટિલિટી. ફ્રેન્ડ્સ આવી જ રીતે કોઈનો ડેટા આપણે સોફ્ટવેરમાં લેવો હોય, ઝીપ ફાઇલ આપેલી છે તેનો ડેટા સોફ્ટવેરમાં જ હોય છે, તો અહીંથી ડેટા ઇમ્પોર્ટ કરશું. ત્યાર પછી અહીં ઝીપ ફાઇલ લખેલું છે ત્યાં સિલેક્ટ કરીશું કે કઈ ફાઇલ જોવે છે. દાખલા તરીકે ડેસ્કટોપ ઉપર અત્યારે લીધી, અહીંથી એક્સટ્રેક્ટ ફાઇલ કરીને તમે એ ડેટા લઈ શકો છો. ત્યાર પછી ફ્રેન્ડ્સ પાછા યુટિલિટીમાં જશું. ત્યાર પછી ફ્રેન્ડ્સ ફાઇનાન્શિયલ યર ડિલીટ, એટલે કે ફાઇનાન્શિયલ યર ડિલીટ કરવું હોય તો તમે અહીંથી ડિલીટ કરી શકો છો. દાખલા તરીકે 1/4/21 થી 31/3/22 આપણે જે વર્ષમાં કામ કરી છે એ વર્ષ ડિલીટ કરવું હોય તો અહીંથી તે ડિલીટ થઈ શકે, અથવા તો આના આગલું વર્ષ હોય એ ડિલીટ કરવું હોય તો એ પણ ડિલીટ થઈ શકે. થેન્ક યુ ફ્રેન્ડ્સ. આજનો આપણો પોઈન્ટ પૂરો. કાલે ફરીથી એક નવો પોઈન્ટ જોશું. થેન્ક યુ.